એરોપ્લેનમાં જવાનું કે તમારે? હાય Only 4 rooms? No? Only 4 rooms. Kitchen. Nice room. Do you like? Yes, yes, yes. Nice room. All your companions. Yes, yes, They yes. may visit Krakadi. Yes. जो पाछो दूर है संभળાય નહીં તને અત્યારે બધું ખાધું હવે કઈ પેલામાં કેટલા ભરેલા આ ફેમસ વિઝિટ વાળા જ આવે કે 2-5 કલાક વાળા એ વાળું નહીં ખબર અલ્લાહ હાલ નલે
અંધારું લાગે છે બરા હવે બોલ બસ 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 કેસરી કો ઉભરી જાઓ બસ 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 યો અમાર ઉતાર અમાર બેનો ચાલુ છે ઓય યાર કે હો યાર બરાબર તમે જ બરાબર ને મેં બાજુ ફેરું ને એ આવ્યા યાર ચશ્મા જોઈએ કે સ્ટોપ ઓ નહીં સ્ટોપ નહીં બાય યો યો કાલવારા જ છે કે બાય એમ કે નહીં ફેમિલી છે આ તો એ નાલે બબુરી હું બહુ મસ્ત દેખાતી છે છોકરી બાય બાય સી યુ હેવ અ નાઇસ ડે આગે સે લોક નો જ લઈ લેવાનો તો મને મે પડતો અહીંયા જ મૂકી ગયેલી માનું લાવજે મમ્માનું કોણ આપણામાં એવું નહીં મળે ને വാഴും ഭഗവതി ഭദ്രേ സമസ്ത നായകിയെ നടക്കുമൂന്ന് പ്രദക്ഷിണമായി കളിച്ചു പാടുമ്പോൾ തുതിക്കണം വാസികളെല്ലാം പറമ്പിൽ വസിക്കും ഭഗവതിയെ ശരണം കരുത്തകിടതോ കത്തിമതത്തിൽ തൈ कितनी ज्यादा आंधी अभी को ये बांस लगी दिखा जाता है बोला भी એ આમાં તો કમ્પલસરી પહેરવાનું છે બિલકુલ નહીં કાઢવાનું આનો મોમાં છે થોડું ઊંચું કરી બાકી નહીં આગળ મૂકી નાખવાનું હા નીચે મૂકે નીચે આનો મની કોટ મની નલ્લી ગલીમાંથી જઈલા આપણે સોસાયટીમાંથી જઈલા ચાલો छोटे छोटे માંથી જઈલા હવે આનો ઝાડું કેમ બહુ બંધ થઈ ગયા કરે મેંગ્રુવ ફોરેસ્ટ
લઈ લેજો થોડી લેજો જો દેખો આ જંગલ જેવું દેખાય મેંગ્રોવ ફોરેસ્ટ લખેલું હતું એ બહુ કાંકડા જોવા મળે ફોરેસ્ટમાં તો બહુ એવું બહુ રસ્તે જોવા મળ્યું હે ये क्या है भाई ये क्या है अच्छा ये वही मैंग्रोव है क्या उसको क्या करते हैं खाते हैं क्या पॉइजनस है अच्छा पॉइजनस उसको क्या करते हैं कुछ यूज में लेते हैं कुछ यूज में लेते हैं उसको यूज करते हैं कहीं पे नो नॉट यूज कि नहीं मैंग्रोव को एक दो ना दिखाओ ना तोड़ ये सिर्फ देखना है अपने को उसके बाद इसको वापस हाँ ये करे हाँ वाल ये तो ये ले ले मैंग्रोव पॉइजनस फूड જમતા છે મમ્મા બધા કેવી રીતે પડી જાય હવે તો ગરમી આવી ગયા છે ને એવું થઈ જાય તો પડી જાય આ કાકો ના જો તો કેવી રીતે બોલ એટલે મો દુબઈ ની કે ડૂબી ગઈ છે ભાઈ રૂટ નહીં પેલી વેલી જો ને લટકેલી છે આપણે ત્યાં જોડલી ને વેલી તૈયાર રહેજો ઠોકલ આ બે રસ્તા છે એક આ બાજુ ને એક આ બાજુ છે પણ બે બાજુ બી છે આ બે માંથી જ લઈ જવાનો બાય રેકોર્ડ કર્યા કરે તને તારી ફ્રેન્ડ્સ લોકોને કેવો કામ લાગે કે નહીં અમે ત્યાં કેરેલા ગયેલા ને તો નાઇસ પ્લેસ છે જવા જેવું છે બધાને સીડી આપ્યા એ કોણ આવું કર્યું પાણી પીને ખવાઈ ગયો કે માનું દાદા દાદી લોકોને બતાવું જો કોકોનટ કોઈ છાલકું લાગી ડાયનાસોર એ ડાયનાસોર હવે આ દુનિયામાં મળે જ નહીં ये कौन सा ट्री है बादाम જો પેલી બદામ યશવી પહેરતા તું હરખું પહેરેલું તો છે બે હીરો ચશ્મા પહેરીને તૈયાર જો બીજું બી એનું કઈ સારું રાખવું કે જો બાજી ગઈ બધા એવું કરજો यो यसी ने करो बढ़ा यो યો गोल्डन सैंड बीच ગોલ્ડન સેન્ડી જો જેના મામીની ને મામાનો ફોન આવે ને એટલે યો એમ કહેવાનું પહેલા પછી અંકિતા મામીને પણ મામા ઓફિસે જાય ત્યારે એમ કહેવાનું યો એમ કહેવાનું પછી આવી જાય એટલે યો એમ કહેવાનું હો ને એવું કહી દેજે તું આવું કરજો ને પછી મને યાદ કરજો એમ કહેવાનું અમ્મા હવે આપણે બી ડેડીને શું કે શું કરશું કેમ
गोल्डन बीच. Golden Beach. Look what are you? યો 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 Here. Here. एक 3 नदियों का संगम. 1 2 उधर दरिया और ये पीछे वाले 3 तमिलनाडु बॉर्डर. दीक्षा मुंबईला ये फिर चलो करके हो ना तेच ना. Yes, we. Yo. આ મેચ નહીં થાય કે પાણી ચાલુ मैच नहीं था ना. દરિયાનું પાણી મેચ આ મારે કા લાગે બો માર્યો બહુ મારે તો ચલો એનો ભાભી તું એને ડોકો મારતા બેઠા પડે હવે ભાઈ ઉઠા દે કપા હવે આવું બહુ આમાં ખબર તો નહીં કરવાનું હા ઉભો નહીં થવાનું It's a video. ના બનાવો છે ફરારી કાર વાળો ફરારી ગાડી Yo. હવે તો આ બાજુ રહે છે. આવી તો હવે આપણને પાણીના લીધે જાણે ફરિયા કરતે જેવું જ લાગે ફુયા એ પેલામાં બંધેલું એટલે મને ખબર પડી ગઈ. ડેડી મેં ઝૂમ કર્યું. હા મને આપી દે. યશવી એમ કીધું મને આપી દે એમ કીધું ને. ફુયા આમાં બંધેલું એટલે હા એટલે એની રાત જ જાય. ગાડી છે એકદમ પથરા નથી લાગતી એક જ કાંટાવાળી છે. કાંટા હોય ને ભલે ઉપર આ બે બાકી છે.